હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે પાવાગઢ અને પાવાગઢમાં ખૂબ જ વરસાદ છે અને વરસાદના માહોલમાં પાવાગઢનો ડુંગર ખૂબ જ સુંદર અને રળિયામણો લાગી રહ્યો છે. વરસાદ પડી રહ્યો છે. વરસાદમાં પાવાગઢ મંદિરના દર્શન કરવા કોણ આવવાનું છે મિત્રો, કોમેન્ટમાં જરૂર લખજો. જય મહાકાળી માતા લખજો મિત્રો. અને હા, વરસાદમાં પાવાગઢનો સુંદર નજારો જોવા જરૂર આવજો. આ ચોમાસામાં કોણ પાવાગઢ જવાનું છે અને કોણ જઈ આવ્યું એ જણાવજો મિત્રો કોમેન્ટમાં. અને ખૂબ જ સુંદર વાતાવરણ છે, તો મિત્રો એકવાર તો જઈ આવજો. ચોમાસામાં ખૂબ મજા આવશે. બાકી 3 જણને જ રજા મળી આપણને. આના મારા લીધે મળી રજા ના